પણ એક ઉપનિષદ કહેવામાં આવ્યું છે. હરે કૃષ્ણ. તો આ જે ગીતોપનિષદ છે, ભગવદ્ ગીતા, જે તમામ ઉપનિષદનો સાર છે. જેટલા પણ ઉપનિષદો છે, 108 ઉપનિષદ છે, તો બધાનો સાર શું છે? તો આ ગીતામાં બધું સાર આપેલું છે. ગીતાનું અધ્યયન જયારે તમે 18 અધ્યાય સુધી મારી સાથે બની રહેશો તો ખબર પડશે કે ગીતાનો સાર શું છે. ગાય જેવી છે, તો અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે ગીતા અને ગીતાને અને ભગવાનને અર્જુનજીને એક એક્ઝામ્પલ સાથે વર્ણવવામાં આવ્યું છે. તો ગીતા જે છે ને એને એક ગાય સાથે કમ્પેર કરવામાં આવ્યું છે કે એક ગાયના રૂપમાં છે અને ગ્વાલ બાલો કોણ છે? તો ભગવાન કૃષ્ણ, આપણા બધાના જે ભગવાન છે શ્રી કૃષ્ણ, એ છે ગ્વાલ બાલ છે, ગ્વાલા છે. અને આ શું છે? તો અર્જુન જે છે એક વાછરડા છે. તો અર્જુનજી વાછરડા છે અને પછી ભગવાન જે છે એ ગાયને દોહી રહ્યા છે અને એનું જે અમૃતરૂપી દૂધ જે આવી રહ્યું છે, તો આ શું છે? તો અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો પછી આજે અમૃતરૂપી જે દૂધ વહે છે ભગવદ્ ગીતાનો, તો એ બધાના પીનારા કોણ છે? તો આપણે બધા, આપણા બધા માટે ભગવાન જે છે ભગવદ્ ગીતાનું આ જ્ઞાન આપે છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, એકો દેવો દેવકી પુત્ર એવ, એકો મંત્રસ્તસ્ય નામાની યાની, કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો. તો હમણાં આપણી પાસે એક તો કલયુગ જે છે, તો કલયુગમાં આયુષ્ય ખૂબ નાનો છે. તો આપણને બધાને સમજવું જોઈએ. હવે જયારે આપણે ભગવદ્ ગીતાનું આપણે ડિટેલમાં અધ્યયન કરીશું તો ત્યારે આપણને ખબર પડે છે કે વાસ્તવમાં તો ભગવાન એક જ છે. આપણે જે છે ને કે આપણે શાસ્ત્રો કદી વાંચ્યા નથી, એટલા માટે આપણને જ્ઞાન નથી આવતું. તો એક જ ભગવાન છે શ્રી કૃષ્ણ અને એક જ મંત્ર બધા માટે હોવો જોઈએ. તો કયો મંત્ર છે? એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે. આપણે બધા માટે એક જ કાર્ય હોવું જોઈએ. કયું કાર્ય છે? તો પ્રભુની સેવા કરવું. તો આપણે જોઈશું કે આપણે જીવ છીએ. હવે ભગવદ્ ગીતામાં 5 વિશ્વ આપણે શીખવાના છીએ, તો આપણને ખબર પડશે કે આપણે જે જીવ છે તો જીવનું સ્વરૂપ શું છે, વાસ્તવિક સ્વભાવ શું છે? તો કૃષ્ણની સેવા કરવું એ આપણો વાસ્તવિક સ્વભાવ છે, વાસ્તવિક સ્વરૂપ છે. તો પ્રભુની સેવા કરવું એ જ આપણો એક ધર્મ છે. તો મીટિંગ શ્રીલા પ્રભુપાદજી. તો પ્રભુપાદજી જે છે એમના વિશે આપણે એક ટૂંકમાં થોડુંક આપણે જોઈશું કે પ્રભુપાદજી કોણ છે. કારણ કે આપણે આજે ભગવદ્ ગીતા ફોલો કરી રહ્યા છે આ કોર્સ માટે, તો ભગવદ્ ગીતા યથારૂપ છે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. તો ઘણી બધી ભગવદ્ ગીતાઓ માર્કેટમાં છે, પરંતુ શું છે કે બધા પોતપોતાના એમાં ટીકા આપતા હોય છે. તો અહીંયા શ્રીલા પ્રભુપાદજીએ શું આપ્યું છે? શ્રી કૃષ્ણને જે સંદેશ આપવું છે આપણને ભગવદ્ ગીતાના થ્રુ, તો એને યથારૂપ એઝ ઇટ ઇઝ રાખ્યું છે. એમાં કાંઈ પણ ચેન્જીસ કર્યા નથી, પોતાના કોઈ મત એમાં ઉમેર્યા નથી. તો શ્રીલા પ્રભુપાદજીએ એટલું સુંદર ભગવદ્ ગીતાનું આપણને પુસ્તક આપ્યું છે, એટલા માટે અમે અહીંયા તમને રેકમેન્ડ કરીશું કે તમે જ્યારે કોર્સ કરી રહ્યા છો તો એની સાથે સાથે જો તમારી પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય તો તમે એનું વાંચન કરતા રહો. એક અધ્યાય તમે શીખ્યા છો તો જરૂરથી તમે એનું પણ વાંચન કરતા રહો. તો શ્રીલા પ્રભુપાદ વિશે આપણે જાણીશું. શ્રીલા પ્રભુપાદજી કોણ છે? તો શ્રીલા પ્રભુપાદજી જયારે નાનકડા એવા હતા ને, તો એમના પિતા પાસે માંગણી કરી હતી એમને. હવે આપણે હોઈએ તો કેવી માંગણી કરતા હોઈએ આપણે, કે આપણે આપણા બાળકોને જોઈએ છીએ આજકાલ તો કેવી માંગણી કરે. જો બોયઝ હોય તો એ શું માંગતા હોય કે રમકડા, ટોયસ એની માંગણી કરતા હોય છે, અથવા તો કાર વગેરે એવા જે હોય એવા ટોયસ માંગતા હોય છે. અને ગર્લ્સ હોય તો પછી ડોલ કે એવી બધી વસ્તુઓની માંગણી કરતા હોય છે પોતાના પેરેન્ટ્સ પાસે. પરંતુ શ્રીલા પ્રભુપાદજી છે તો એ પોતાના પિતા પાસે શું માંગે છે? તો એ માંગે છે કે એક રથ એમને જોઈતું હોય છે. જગન્નાથજીની જે રથયાત્રા નીકળતી હોય તો એવું રથ એમને એક નાનકડું જોઈતું હોય છે. તો એમની પિતા પાસે માંગણી કરે છે. એમના પિતાજી જે છે એમને આવું નાનકડું રથ બનાવી દે છે. તો એટલા નાનકડા જયારે હતા આપણા શ્રીલા પ્રભુપાદજી, ત્યારથી જ એમણે રથયાત્રા કાઢી હતી. તો પછી આજે તો એવું છે ને કે એવી કોઈ કન્ટ્રી નથી વિશ્વમાં, એવો કોઈ દેશ નથી કે જ્યાં રથયાત્રા ન નીકળતી હોય. તો શ્રીલા પ્રભુપાદજીની કૃપાથી દરેક નગરમાં અને વિશ્વની દરેક કન્ટ્રીમાં રથયાત્રા નીકળે છે.
અને પછી જ્યારે શ્રીલા પ્રભુપાદજી થોડા મોટા થાય છે તો એક દિવસ શું થાય કે એમના મિત્ર એમને એક જગ્યાએ લઈ જાય છે, કે છે કે ખૂબ મોટા સાધુ આવ્યા છે, સંત આવ્યા છે, તો ચલો આપણે એમને મળવા જઈએ છીએ. પછી શ્રીલા પ્રભુપાદજી એમને મળે છે અને એ છે શ્રીલા પ્રભુપાદજીના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. એ શ્રીલા પ્રભુપાદજીના ગુરુ છે. તો એમની પાસેથી પછી આગળ જઈને પ્રભુપાદજી દીક્ષા લે છે. તો શ્રીલા પ્રભુપાદજીના એ ગુરુ છે. આજે જે છે ને કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે આપણા શ્રીલા પ્રભુપાદજીના ગુરુ છે, એમનો આજે તિરોભાવ દિવસ છે. એટલે કે આજના દિવસે એમણે પોતાનો આ જે દેહ છે આ ભૌતિક જગતમાં એનો ત્યાગ કર્યું હતું. તો આજે તિરોભાવ દિવસ છે એમનો. તો જરૂરથી આપણે એમના આશીર્વાદ લેવા જોઈએ. અને એમ કહેવાય છે કે જ્યારે પણ આપણા ગુરુ શિષ્ય પરંપરાના આચાર્યોના જન્મદિવસ અથવા તો તિરોભાવ દિવસ, આવિર્ભાવ દિવસ એવા આવે છે ને, ત્યારે બપોરના 12 વાગ્યા સુધીનો ફાસ્ટિંગ કહેવામાં આવે છે, કે બપોરના 12 વાગ્યા સુધી એ દિવસે ઉપવાસ રાખવાનો હોય છે, અન્ન ગ્રહણ કરવાનું હોતું નથી. તો આજે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો તિરોભાવ દિવસ છે. એમના આપણે જરૂરથી આશીર્વાદ લઈશું. તો પ્રભુપાદજી એમની પાસેથી પછી દીક્ષા ગ્રહણ કરે છે. એ કેવા હતા એમના જે ગુરુ છે? તો એમના 68 મઠો હતા અને 10,000 જેવા એમના શિષ્યો હતા. શ્રીલા પ્રભુપાદજીને જયારે ઓબ્ઝર્વ કરે છે ત્યારે કહે છે કે તમારું ઇંગ્લિશ ખૂબ સારું છે, તો તમે પાશ્ચાત્ય દેશમાં જઈને આ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો જોઈએ. પછી શ્રીલા પ્રભુપાદજી ત્યારે તો નથી જતા પાશ્ચાત્ય દેશોમાં, પહેલા ભારતમાં જ રહે છે અને ભારતમાં ખૂબ પ્રયાસ કરે છે, ખૂબ વર્ષો સુધી પ્રયાસ કરે છે આજે કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન આપવા માટે. બેક ટુ ગોડ હેડ નામની એ જે મેગઝીનની સ્થાપના કરે છે અને ખૂબ પ્રયત્ન કરે છે અહીંયા. પણ ભારતમાં કેવું છે કે હા અમે તો બધા જાણીએ છીએ, અમને તો ખબર છે શ્રી કૃષ્ણ કોણ છે, તો કોઈ એ જાણવા માટે તૈયાર થતું નથી. તો પ્રભુપાદજી પછી શું કરે છે? તો એ પછી જયારે 70 વર્ષની એમની આયુ થાય છે ત્યારે કાર્ગો શિપમાં બેસીને એ અમેરિકા, એમને યાદ આવે છે કે એમના ગુરુએ એમને કીધેલું હતું તમે પાશ્ચાત્ય દેશમાં જાઓ અને કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરો. તો કાર્ગો શિપ હોય છે, માલવાહક જે જહાજ હોય છે, એમાં બેસીને 7 સમુદ્ર પાર જાય છે, અમેરિકા જવા માટે નીકળે છે. તો માત્ર ને માત્ર 40 રૂપિયા જેટલી એમની પાસે કિંમત હોય છે, એટલી અમાઉન્ટ એમની પાસે હોય છે. એ લઈને અને અમેરિકામાં ક્યાં જશે, કોની સાથે મળવાના છે, કાંઈ એમને કોઈ આઈડિયા નહોતું. પરંતુ કોની માટે જાય છે આટલું બધું કરવા માટે? તો કૃષ્ણ માટે કર્મ કરવા નીકળે છે. ગુરુનો આદેશ હતો એમને, તો ગુરુ માટે એ જઈ નીકળે છે. પછી શ્રીલા પ્રભુપાદ અરાઇવલ ઇન USA. કેવી જગ્યા પસંદ કરે છે જવા માટે? પણ પાશ્ચાત્ય દેશોમાં, તો જ્યાં માયાનો આખો ગઢ છે, તો અમેરિકા, અને અમેરિકામાં પણ ન્યુયોર્ક સિટી એ પસંદ કરે છે. તો ત્યાં જાય છે અને ત્યાંના લોકો કેવા હોય છે, ત્યાં હિપ્પીઓ જે છે ને એ લોકોએ સરકારની સમક્ષ જે છે તો બળવો મૂકી દીધો હતો. એ લોકો ખૂબ એડિક્ટેડ રહેતા હતા, દિવસ અને રાત્ર છે તો નશામાં ડૂબેલા હોય અને સરકારને ખૂબ જ એ કોઈ વાતમાં સપોર્ટ કરતા નહોતા. સરકાર પણ ખૂબ પરેશાન હતી. એ જે અમેરિકાની સરકાર હતી એમનાથી ખૂબ જ એ લોકો સામે ખૂબ બળવો મૂકી દીધો હતો. તો એ ખૂબ ચિંતિત હતી, અમેરિકાની જે સરકાર હતી ને એ પણ હિપ્પીઓ હતી. તો હિપ્પીઓની વચ્ચે પ્રભુપાદજી રહ્યા ત્યાં જઈને, અને રોજ બંકિમ સર પાર્ક કરીને એક જગ્યા છે, ત્યાં જઈને હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરતા અને પ્રસાદ બનાવતા, પોતાના હાથથી ભગવાનને અર્પણ કરતા, અને એ પછી એ બધા હિપ્પીઓ છે એમને એ પ્રસાદ રૂપે વહેંચતા હતા. તો કેવળ ભગવાનનો પ્રસાદ ખાઈને અને હરે કૃષ્ણ મહામંત્રનો રોજ એ લોકો જાય, જે હિપ્પીઓ છે ને એ રોજ જાય ત્યાં અને બેસીને એ મંત્ર સાંભળતા હોય છે. તો કેવલ શ્રવણ કર્યું હતું એ મંત્રનું, એ મંત્રમાં ખૂબ જ પાવર છે. તમે આ ક્લાસમાં બની રહેશો તો આપણે બધા શાસ્ત્રોક્ત જે સંદર્ભો છે એના સહિત આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે કયા કયા શાસ્ત્રોમાં વર્ણન છે કે હરે કૃષ્ણ મહામંત્ર શા માટે આપણે કહીએ છીએ કરવા માટે. તો હરે કૃષ્ણ મહામંત્રમાં ખૂબ જ તાકાત છે. હિપ્પીઓ જે આખા દિવસ અને રાત્રો જે એડિક્શનમાં ડૂબેલા રહેતા હતા, એ લોકોને પ્રભુપાદજીએ પછી કેવા બનાવી દીધા, એકદમ ભગવાનના શુદ્ધ ભક્ત બની જાય છે પછી એ લોકો. અને ધોતી કુર્તો પહેરતા થઈ જાય છે, તિલક લગાવતા થઈ જાય છે, કંઠી માળા પહેરતા થઈ જાય છે, માતાજીઓ જે છે સાડી પહેરતી થઈ જાય છે. એવા શુદ્ધ ભક્તોમાં એમને કન્વર્ટ કર્યું 70 વર્ષની વયમાં. આપણે તો જે છે કે આપણે જોતા હોઈએ છીએ 70 વર્ષની વયમાં, તો આપણે ઘરથી પણ બીજા ક્યાંય એક સિટીમાં પણ જવું હોય તો કેટલી આપણને ટ્રબલ થાય. આપણે આજુબાજુ પણ જોતા હોઈએ, આપણી ઘરમાં પણ હોય છે મોટી ઉંમરના જે વયોવૃદ્ધ છે, એવા બધા આપણા સગા સંબંધી, તો આપણે એમને જોતા હોઈએ છીએ કે કેટલી એમને ટ્રબલ થાય છે એક સિટીમાં પણ ટ્રાવેલ કરવા માટે. તો આવી પરિસ્થિતિમાં પ્રભુપાદજી ટ્રાવેલિંગ કરે છે
ભારતથી લઈને છેક અમેરિકા સુધીની, અને રસ્તામાં 2 વખત એમને હાર્ટ એટેક આવી જાય છે. એક અભય ચરણ નામની સિરીઝ છે આખી યુટ્યુબ ઉપર. તો એમાં હજી ડિટેલમાં તમને પ્રભુપાદજીના જીવન વિશે જોવા મળશે. તમે જરૂરથી, તમને અનુકૂળતા હોય સમયની તો તમે જરૂરથી એ જોવાનો ટ્રાય કરશો. તો એવા આપણા શ્રીલા પ્રભુપાદજી જે છે તો અમેરિકનને પણ શુદ્ધ ભક્તોમાં કન્વર્ટ કરે છે, અને પછી ભારત જ્યારે આવે છે ત્યારે એ 10,000 શિષ્યો એમની સાથે હોય છે. બધા શુદ્ધ ભક્તો હોય છે, ભગવાનના નામનું કીર્તન કરતા હોય છે, ધોતી કુર્તો પહેરતા હોય છે. એવા શુદ્ધ ભક્તોમાં એમને કન્વર્ટ કરી દે છે. તો એવા આપણા શ્રીલા પ્રભુપાદજી છે. તો શ્રીલા પ્રભુપાદજીના આશીર્વાદ લઈએ, શ્રી રાધા ગોવિંદજીના આશીર્વાદ લઈએ. તમારી સમક્ષ જે ફોટો છે, જે પિક્ચર છે, શ્રી રાધા ગોવિંદજીનો છે. ઇસ્કોન નંતુર મંગલુરુના આ ડીટીઝ છે, ત્યાંના વિગ્રહ છે. અને આ મંદિર જે છે જેના થ્રુ આપણા ક્લાસીસ ચાલી રહ્યા છે, તો ક્યાં આવેલું છે? મંગલુરુ, કર્ણાટકમાં. શ્રી રાધા ગોવિંદ મંદિર, કોકોનટ ગાર્ડન રોડ, ટોલ ગેટ, કાદરી, મંગલુરુ, અને કર્ણાટકમાં આ મંદિર સ્થિત છે. તો આ મંદિરના જે પ્રમુખ છે તો એ છે પ્રેસિડેન્ટ જે છે એચજી નામાનિષ્ઠદાસ પ્રભુજી. તો નામાનિષ્ઠદાસ પ્રભુજી બીટેક એન્જિનિયર છે, આઈઆઈટી કાનપુરથી ભણેલા છે. કે બધાને ખબર છે આઈઆઈટીમાં એડમિશન લેવા માટે બધાને કેટલી મહેનત કરવી પડે છે. તો આઈઆઈટી કાનપુરથી એ બિલોંગ કરે છે. ત્યાંથી એમનો આખો જે છે સ્ટડી ત્યાંથી થયું છે, એજ્યુકેશન ત્યાંથી થયું છે. અને એની પાછળ ઇન્ફોસિસ જેવી મલ્ટીનેશનલ કંપનીના એમ્પ્લોય રહી ચુક્યા છે. પરંતુ એક દિવસે જ્યારે ડિસાઈડ કરે છે, ભગવદ્ ગીતાનું જ્યારે વાંચન કરે છે, તો પછી ડિસાઈડ કરે છે કે એમની જે લાઈફ છે એ કૃષ્ણ ભાવનામૃત માટે સમર્પિત કરી દે છે. તો આપણે જે આ જ્ઞાન લેતા હોઈએ છીએ ત્યારે આપણે જરૂરથી તપાસવું જોઈએ કે એ ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે કે નહીં. ચોથા અધ્યાયમાં જ્યારે તમે આવશો ત્યારે આપણે જોઈશું ડિટેલમાં કે 4 જે સંપ્રદાય છે ને એ ઓથેન્ટિક સંપ્રદાય ગણાય છે, જેનું શાસ્ત્રોમાં વર્ણન છે. જેમાંથી એક આપણો ઇસ્કોનનો આ આવે છે બ્રહ્મમધ્વ ગૌડીય સંપ્રદાય. એ પણ 4 સંપ્રદાયમાંથી આવે છે. તો આપણે જે મંદિરના થ્રુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના થ્રુ આપણે નોલેજ લઈ રહ્યા છે. એમના પ્રેસિડેન્ટ નો આ જે નીચે પિક્ચર તમે જોઈ રહ્યા છો, નામાનિષ્ઠદાસ પ્રભુજી. પછી એના ઉપર જે પિક્ચર છે તો પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, અને એમના ગુરુ છે શ્રીલા પ્રભુપાદજી. તો આપણી જે પરંપરામાં આવતું જ્ઞાન છે, જ્યારે આપણે જ્ઞાન લેતા હોઈએ ત્યારે જરૂરથી આપણે તપાસવું જોઈએ કે આ જે જ્ઞાન લઈ રહ્યા છે એ ગુરુ શિષ્ય પરંપરામાંથી આવવું જોઈએ. તો એ ઓથેન્ટિક ગણાય છે. તો ભગવદ્ ગીતાનો અર્થ શું છે? તમને બધાને શું લાગે છે? એક અર્થ અહીંયા આપેલું છે કે ભગવદ્ ગીતા એટલે ભગવાન દ્વારા ગીત રૂપી આજે આપેલું છે જ્ઞાન, તો એ ભગવદ્ ગીતા. હવે બીજો શું અર્થ છે ભગવદ્ ગીતાનો? ભગવદ્ ગીતા એટલે શું? તમે શું સમજી શક્યા છો એ તમે ચેટ બોક્સમાં ટાઈપ કરજો. હું પછી વાંચીશ તમારા મેસેજ. તો આપણે હંમેશા કહેતા હોઈએ છીએ ભગવાનને કે ભગવાન મારી સાથે વાતો કરો. તમે પણ આ ભગવાને તો આપેલું છે, આ ભગવદ્ ગીતામાં ભગવાને આ જે કંઈ પણ જ્ઞાન આપ્યું છે એ આપણા બધા માટે જ આપેલું છે. તો આપણે તો શું કરતા હોઈએ છીએ? આપણે તો શાસ્ત્રો ક્યારેય ખોલતા જ નથી. ભગવદ્ ગીતાને આપણે શું કરીએ કે સરસ મજાના લાલ કપડામાં આમ વીંટી ને એને મંદિરે આમાં મૂકી દઈએ છીએ. રોજ કંકુ અને ચોખાથી એને વધાવીએ, એની પૂજા આરતી કરતા હોઈએ છીએ. પરંતુ ભગવદ્ ગીતા હકીકતમાં એટલા માટે છે જ નહીં. ભગવદ્ ગીતા ખોલીને વાંચન કરવાની છે અને જીવનમાં ઉતારવાની છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણા માટે ભગવાને આપેલું છે. તો આપણા બધાને શું લાગે છે કે કોઈ પણ વસ્તુ જ આપણે લેતા હોઈએ છીએ તો પછી એ વસ્તુ સાથે કોઈ પણ વસ્તુ સમજો ભૌતિક જગતને આપણે લઈએ, એની ખરીદી કરીએ તો એની સાથે એક મેન્યુઅલ આવે છે. બધાને ખબર છે એ મિક્સર હોય અથવા તો કોઈ ટોય કાર અહીંયા આપેલી છે પિક્ચરમાં. તો કોઈ પણ વસ્તુ છે આપણે લઈએ, તો વોશિંગ મશીન છે, કાર છે, કોઈ પણ, તો એની સાથે એક મેન્યુઅલ આવે છે, એક બુકલેટ જ આવે છે. તો કેવી રીતે એને યુઝ કરવાનું છે, કેવી રીતે નહીં, આખો ડિટેલમાં એની સાથે એનું વર્ણન આવે છે. તો તમને બધાને શું લાગે છે કે આ એટલું મહત્વનું, એટલું દુર્લભ મનુષ્ય જીવન જો આપણા બધાને મળ્યું છે તો એની સાથે કોઈ મેન્યુઅલ આવેલું નથી? એની સાથે મેન્યુઅલ આવેલું છે. ભગવાને પોતે આપ્યું છે. ભગવદ્ ગીતા જે છે એ આપણો લાઈફ મેન્યુઅલ છે, તો જીવનની માર્ગદર્શિકા છે. તો આપણે જરૂરથી ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું જોઈએ. તો આપણા જીવનની જેટલી પણ સમસ્યાઓ છે એ બધાનું સમાધાન આપણને એમાં જ મળી રહે છે. તો અહીંયા તમારી સમક્ષ છે કે ઇન્ટ્રોડક્શન ઓફ ભગવદ્ ગીતા. જે ભાવનામાં ગીતાનો સંપર્ક કરવો જોઈએ એ આપણે જોવાના છીએ. પછી ગીતાનો હેતુ શું છે? આ ગીતાનું આપણે જ્ઞાન લઈ રહ્યા છે
એનો હેતુ શું છે, ગીતામાં કયા કયા પાસાઓ આપેલા છે, ગીતાને સમજવાની પ્રક્રિયા, ગીતાને સમજીએ તો પરિણામ શું આવશે, આ ગીતા જ્ઞાનને આપણા જીવન વ્યવહારમાં કેવી રીતે લાગુ કરવું. સૌથી ઇમ્પોર્ટન્ટ તો એ જ છે કે કેવી રીતે આપણે એને આપણા ડે ટુ ડે લાઈફમાં એને વ્યવહારમાં આપણે ઉતારીએ તો જ એનો જે ફાયદો છે એ આપણને મળી રહે છે. તો આપણા બધાને ખબર છે કે ભગવદ ગીતા એટલે શું છે, તો મહાકાવ્ય મહાભારતનો એક ભાગ છે. મહાભારતમાં એક ભીષ્મ પર્વ કરીને જે ભાગ આવે છે એનો એક ભાગ છે આ ભગવદ ગીતા. યુદ્ધની પરિસ્થિતિ છે એ આ જે પહેલો અધ્યાય છે એમાં વધારે ડિટેલ માં સમજાવવા જેવું વધારે એમાં છે નહીં. તો આપણે જોઈશું કે બે પક્ષ છે, એક પક્ષમાં પાંડવો છે, બીજા પક્ષમાં કૌરવો છે. તો બંને પક્ષોની વચમાં યુદ્ધ થવાનું છે, એટલા માટે ત્યાં બધા એકત્રિત થયા છે. હવે યુદ્ધથી પહેલા જે છે અર્જુનજી ને કેવા કેવા ફિલિંગ આવે છે, શું એમની મનસ્થિતિ છે, એ આપણે આ જે પહેલો અધ્યાય છે એમાં જોવાના છીએ. તો બે પક્ષ છે, તો એક તરફ જ્યાં કૌરવો છે તો 11 અક્ષૌહિણી સેના કૌરવોના પક્ષમાં છે અને 7 અક્ષૌહિણી સેના પાંડવોના પક્ષમાં છે. તો કૃષ્ણ અને અર્જુનજી વચ્ચે સંવાદ થાય છે. ગુરુની ગુણવત્તા આપણે જોઈશું કે શ્રી કૃષ્ણ છે એ શ્રેષ્ઠ ગુરુ છે. કેવી રીતે આપણે એ પોઈન્ટ્સ પણ જોઈશું. તો કૃષ્ણજી અને અર્જુનજી, તો અર્જુનજીને આમ તો ખબર જ હતી કે શ્રી કૃષ્ણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, પરંતુ અર્જુનજી ને ભગવાને યોગ માયામાં મૂકી દીધા હતા, કારણ કે ભગવદ ગીતાનું જ્ઞાન જે છે ભગવાનને આપવું હતું, એટલે યોગ માયામાં મૂકી દે છે. તો એટલા માટે અર્જુનજી વિષાદ કરવા માંડે છે અને પછી પ્રશ્નો પૂછે છે. ભગવાન એમના ઉત્તર આપે છે, જેના રૂપમાં આપણે જેના ફળ સ્વરૂપ આપણને આ ભગવદ ગીતાનું જ્ઞાન મળે છે. આમ તો આ જે ભગવદ ગીતા છે એ 45 મિનિટ્સમાં ટોટલ બોલાઈ ગઈ હતી. તો 5 સાલથી ભગવાન પોતે બનીને આવે છે અને આપણે કહેતા હોઈએ ને કે ઇસ્કોનની જ ભગવદ ગીતા, મેં હમણાં તમને કીધું ને કે આ જ ભગવદ ગીતા શું કામ આપણે વાપરવી જોઈએ. તો કારણ કે જો વાયર યોગ્ય કરંટ જ્યાંથી આવે છે ત્યાં જો આપણે પ્લગ કરેલું હોય તો જ એ ગેજેટ આપણું ચાલે છે. તો એવી જ રીતે આ જે આપણું જ્ઞાન છે ઇસ્કોનની જે ભગવદ ગીતા છે ગુરુ શિષ્ય પરંપરાથી આવે છે. તો એની જે સાંકળ છે એ ક્યાંય પણ બ્રેક થતી નથી, એ છેક શ્રી કૃષ્ણથી ચાલતી આવે છે અને એના પછી ગુરુ શિષ્ય પરંપરાથી આવીને આપણા સુધી પહોંચે છે. એટલા માટે જ આપણે આજે ભગવદ ગીતા યથારૂપ છે શ્રીલ પ્રભુપાદજી દ્વારા જે આપેલી છે એને જ ફોલો કરતા હોઈએ છીએ. કારણ કે પ્રભુપાદજીએ એમાં કોઈ પણ ઇન્ટરપ્રિટેશન પોતાનો આપ્યો નથી. એઝ ઇટ ઇઝ જે કૃષ્ણ ભગવાને પોતાનો સંદેશ આપવાનો હતો એને એઝ ઇટ ઇઝ જ પ્રભુપાદજીએ મૂક્યો છે. પછી ગીતા શું છે, તો એક વિશાળ પુસ્તક છે. ગીતાના વ્યવસ્થિત અભ્યાસને લગભગ 1 વર્ષ જેટલો જે સમય લાગે છે. તો અહીંયા તમને બધાનો પ્રશ્ન થઈ શકે કે 18 દિવસમાં આપણે બધા તો પછી કેવી રીતે શીખીશું, 1 વર્ષનો સમય લાગે છે. તો 18 દિવસમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના જે વિચારોનો પ્રવાહ થયા છે તો એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું. તો ઉદ્દેશ્ય શું છે, અહીંયા આપણે શું કરીશું, લેવલ 1 છે ને આ, તો આપણી પાસે લેવલ 1 થી કરીને લેવલ 1, 2, 3, 4 અને 5 એટલે કે છેક ભક્તિ શાસ્ત્રી સુધીના આપણા કોર્सेस ચાલતા હોય છે અને એ તદ્દન મફત ચાલે છે, ફ્રી ઓફ કોસ્ટ છે. કોઈ એના માટે આપણને 1 રૂપિયાનો પણ ખર્ચ આપવો પડતો નથી. તો શું છે કે અહીંયા લેવલ 1 છે ને, તો આપણે અહીંયા જે મુખ્ય શ્લોકો છે ને દરેક અધ્યાયના એ લઈશું, કારણ કે 1 કલાકનો આપણો સેશન હોય છે તો એ તો પોસિબલ જ નથી કે દરેક શ્લોક આપણે 1 કલાકમાં લઈએ. જ્યારે તમે લેવલ 2 માં આવશો ને ત્યારે દરેક શ્લોક ડિટેલમાં સમજાવવામાં આવે છે. તો અહીંયા આપણે લેવલ 1 માં છીએ અને એની સાથે સાથે વચવચમાં એમાં સ્ટોરીઝ પણ મૂકેલી છે. શ્રીમદ ભાગવતમ ની જે વાર્તાઓ છે જે એ અધ્યાયને મેચ કરે છે એવી સ્ટોરીઝ પણ આપણે વચમાં લેતા હોઈએ છીએ. તો જેનાથી આ લેવલ 1 નો જે છે એક સુંદર એક સેશન બની જાય છે. આપણે અન્ડરસ્ટેન્ડ કરવા માટે પણ ખૂબ ઈઝી હોય છે. અને આ જે કોર્સ છે ને આપણો એ અન્ડરસ્ટેન્ડ ગીતા છે, એટલે કે આપણે સમજવાની પ્રયત્ન કરીશું કે ભગવદ ગીતામાં ભગવાને શું જે સંદેશ આપ્યું છે એ શું છે એ સમજવાનો આપણે પ્રયત્ન કરીશું. અહીંયા આ ક્લાસમાં આવું નથી કે શ્લોક શીખવવામાં આવે છે, તો શ્લોક માટેના બીજા પણ આપણા ક્લાસીસ ચાલતા હોય છે, તો એ તમે જોઈન કરી શકો છો. અહીંયા આપણે ભગવદ ગીતાને સમજવાનો અને એને આપણી ડે ટુ ડે લાઈફમાં ઉતારવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો જો આપણે વૃક્ષ પરથી ફ્રૂટ્સ જોઈએ, ફળો જોઈએ, તો આપણી પાસે 2 એના માટે જે ઓપ્શન્સ હોય છે. એક તો છે કે આપણે પથ્થર મારી ને એ ફ્રૂટ્સ જે છે પડાવી નીચે અને એ લઈએ. તો શું થાય, આપણે જો પથ્થર મારીને ફ્રૂટ્સ ને નીચે જો પડી જાય ને એ આપણે જો લઈએ તો
તો એ ફ્રૂટ્સ કેવા હોય છે? તો ધૂળ મિટ્ટી, બધા ધૂળ મિટ્ટી સાથે મળેલા એવા ફ્રૂટ્સ આપણને મળે. અને બીજો ઓપ્શન એ છે કે આપણે માટે કોઈ વૃક્ષો પર ચડી જાય અને ત્યારથી જે છે ફળોને તોડીને લઈ આવી, તો પછી આપણને કેવા ફળો મળે? તો ઇન્ટેક ફળો, એકદમ ફ્રેશ ફળો આપણને મળી રહે છે. તો સેમ વે આજ આપણે પોતાની મેળે જો આપણે શાસ્ત્રોને સમજવાની જો આપણે પ્રયત્ન કરીએ, ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરીએ, તો આપણને એ ન સમજાય. પરંતુ આ જે ગુરુ શિષ્ય પરંપરાની આપણે વાત કરતા હોઈએ છીએ, તો આચાર્યોએ જે આપણને આપેલું છે શાસ્ત્રોનું, એ સાર જ આપણને આચાર્યો આપે છે. આ શ્રીલ પ્રભુપાદજીની જે ગીતા છે ને, એ તમે વાંચશો ને તો તમને ખબર પડશે કે એક શ્લોક આપેલું છે, એની નીચે જો આપણને સંસ્કૃત પણ ના આવે તો કોઈ ચિંતા કરવાની જરૂરત નથી. તો દરેક શબ્દ જે છે ને સંસ્કૃતનો, એની નીચે એનો, હવે જો ગુજરાતીમાં આપણી પાસે છે તો ગુજરાતીમાં એનું મિનિંગ વર્ડ ટુ વર્ડ આપેલું છે, એની પાછળ અનુવાદ આપેલું છે, અને અનુવાદની નીચે એક ભાવાર્થ આપેલું છે કે આખા શ્લોકમાંથી જે ભાવાર્થ છે. તો ભાવાર્થમાં કેવું છે કે એ શ્લોકથી સંદર્ભ, એથી રિલેટેડ જેટલા પણ બીજા શાસ્ત્રોમાં, પુરાણોમાં જ્યાં જ્યાં પણ આપેલા છે ને સંદર્ભ, એ ત્યાંથી બધા જગ્યાથી પ્રભુપાદજીએ લઈ અને આપણી માટે એક ભગવદ્ ગીતાના ભાવાર્થમાં આપી દીધું છે. તો એક કેવળ ભગવદ્ ગીતાનું આપણે અધ્યયન કરીએ તો આપણને એમ થાય કે કેટલા બધા શાસ્ત્રોનું આપણે અધ્યયન કરી લીધું છે. તો આચાર્યોના જે આચાર્યો એ મહેનત કરી છે ને આપણને એ ઇન્ટેક ફ્રૂટ, ભગવદ્ ગીતાનો સાર જે છે એવું ફળ આપણને મળી રહે જો આપણે એમની ફોલો કરતા હોઈએ તો. ભગવદ્ ગીતા કેવી છે? તો સૂર્ય જેવી છે. સૂર્યની સમક્ષ, સૂર્યની હાજરીમાં કોઈ પણ જે ગંદગી રહેતી નથી, કોઈ પણ બેક્ટેરિયા, વાયરસ છે એ પોતાની મેળે જ ક્લીન થતું જાય છે ને. સૂર્ય જયારે આવે છે ત્યારે બધું ક્લીન થઈ જાય છે, બધા વાયરસ, બેક્ટેરિયા પણ મૃત્યુ પામે છે. તો એવી જ રીતે ભગવદ્ ગીતા આપણા લાઈફમાં જયારે આવે છે તો આપણા જીવનમાં પણ જેટલી પણ મલિનતા છે એ દૂર થઈ જાય છે, આપણું પણ શુદ્ધિકરણ થઈ જાય છે. તો અહીંયા હવે આપણે શરૂઆત કરીશું પ્રકરણ 1 ની. તો આજે ડે 1 હતું, એટલે આપણે થોડોક ઇન્ટ્રોડક્ટરી પાર્ટ હોય છે ડે 1 માં. તો હવે કાલથી ડાયરેક્ટ આપણે જે અધ્યાય છે ત્યાંથી શરૂઆત કરતા હોઈએ છીએ. તો ડે 1 માં થોડોક સમય જે છે એ વધારી જાય છે. હવે કાલથી આપણે કોશિશ કરીશું, પ્રયત્ન કરીશું કે 1 કલાકમાં આપણું સેશન પૂરો થઈ જાય. તો અધ્યાય 1, કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. તો એક પહેલા અધ્યાયમાં શું છે? તો પહેલા અધ્યાયમાં બંને બાજુ પાંડવોની અને કૌરવોની આમને સામને જે છે એમની સેના ઊભી છે અને અર્જુનજી એનું નિરીક્ષણ કરી રહ્યા છે. તો ભગવદ્ ગીતાનો ડિવિઝન તમારી સમક્ષ છે. ટોટલ શ્લોક છે ભગવદ્ ગીતાના 700 શ્લોક. ભગવાન કૃષ્ણ દ્વારા બોલવામાં આવેલા છે 574, અર્જુનજી દ્વારા બોલવામાં આવેલા છે 84 શ્લોક, સંજયજી દ્વારા 41 અને ધૃતરાષ્ટ્ર દ્વારા કેવલ 1. એ પણ પહેલા અધ્યાયનો પહેલો શ્લોક છે. તો અહીંયા ગરુડ એન્ડ ધ સ્પેરોની એક નાનકડી સ્ટોરી આવે છે. તો એ જે સ્ટોરી છે ને, તો એમાં જે નાનકડું બર્ડ દેખાઈ રહ્યું છે તમને નીચે, તો આ જે બર્ડ છે તો એના ઈંડા જે છે ને સમુદ્રમાં તણાઈ જાય છે. તો પછી એ સમુદ્ર પાસે રિક્વેસ્ટ કરે છે કે આપી દો, પણ સમુદ્ર આપતું નથી. તો પછી એ બર્ડ છે નાનકડું, એ ગુસ્સે થઈ જાય છે. એ કહે છે કે જો તું ઈંડા પાછા નહીં આપે ને તો પછી હું તારો આખો પાણી ખાલી કરી દઈશ. અને પછી પોતાની આટલી નાનકડી ચોંચ હોય છે એમાં એ પાણી ભરે સમુદ્રનો અને લઈ જાય. તો પછી આવી રીતે કરતું હોય છે. તો બીજા જે આજુબાજુના બીજા જીવો જોઈએ તો એ લોકોને હસી આવે. એ લોકો વિચારે કે આટલો નાનો જીવ છે ને સમુદ્રનું પાણી ખાલી કરશે. તો એ લોકો આવું વિચારે છે. પરંતુ એ પોતાનો એટલો દૃઢ વિશ્વાસ એને હોય છે પોતાનામાં, અને એટલો સતત પ્રયત્ન કરે છે. તો એ પ્રયત્ન એનું જોઈને પક્ષીરાજ ગરુડજી જે છે એ ત્યાં આવી પહોંચે છે એમની સહાયતા માટે. તો પછી પક્ષીરાજ ગરુડ પણ આવે છે અને પછી સમુદ્રને ડર લાગે છે અને સમુદ્ર એ ઈંડા પાછા આપી દે છે. તો આ સ્ટોરી ની જેમ જ સેમ વે આપણે પણ પ્રયત્ન કરવાનો છે અને દૃઢ વિશ્વાસ આપણો હોવો જોઈએ. તો આપણે પણ ભગવદ્ ગીતાને સમજી શકીશું. ગીતામાં આપણો પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. હવે પહેલો અધ્યાયને અર્જુન વિષાદ યોગ કહેવામાં આવે છે, અથવા પ્રભુપાદજી નામ આપેલું છે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. તો પહેલા અધ્યાયનું પહેલું શ્લોક તમારી સમક્ષ છે. તો આપણે વાત થઈ હતી ને કે આપણે આ જે લેવલ 1 છે એમાં મુખ્ય શ્લોક જ લેતા હોઈએ છીએ. તો આમ તો ભગવદ્ ગીતાના બધા શ્લોકો કંઠસ્થ થાય તો ખૂબ સારી વાત છે, પરંતુ આપણે કહેતા હોઈએ છીએ કે 108 મુખ્ય શ્લોકો છે ભગવદ્ ગીતાના, જે કંઠસ્થ કરવાના બધા પ્રયત્નો કરવા જોઈએ. જેમાંથી એક આ વાળો પણ શ્લોક છે, એ જે 1.1 છે ને એ શ્લોક પણ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ધૃતરાષ્ટ્ર દ્વારા બોલવામાં આવેલું છે. હરે કૃષ્ણ.
ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હવે ધૃતરાષ્ટ્રજી શું બોલ્યા છે? સંજયજી સામે ધૃતરાષ્ટ્ર બેઠા છે અને પૂછી રહ્યા છે. હવે સંજયજીને શું કામ પૂછી રહ્યા છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમે બધા પણ આ જે સેશન છે ને આપણો એ ઇન્ટરેક્ટિવ રહેવાનું છે. તમને પણ આન્સર આપવાના છે. તમે અનમ્યુટ કરીને આન્સર આપી શકો છો. કારણ કે કેમ કે ધૃતરાષ્ટ્ર છે એ જોઈ નતા શકતા અને સંજય પોતાની દ્રષ્ટિથી જોઈને બયાન કરે છે. જી માતાજી, ખૂબ સરસ. તો સંજયજી કેવી રીતે જોઈ શકતા હતા? વ્યાસના મિત્ર સંજયજી વ્યાસદેવના મિત્ર હતા, વ્યાસદેવના શિષ્ય હતા અને વ્યાસદેવે દિવ્ય દ્રષ્ટિ આપી હતી. જી માતાજી, ધન્યવાદ. તો આ જે ધૃતરાષ્ટ્ર સંજયજી ક્યાં બેઠા છે? કઈ જગ્યાએ વિરાજમાન છે ધૃતરાષ્ટ્ર? હસ્તિનાપુરના મહેલમાં. હસ્તિનાપુરમાં મહેલ છે. અને આ યુદ્ધ ક્યાં ચાલી રહ્યું છે? કુરુક્ષેત્ર, હરિયાણા. કુરુક્ષેત્રમાં. તો કેટલો ડિસ્ટન્સ છે? પરંતુ સંજયજી જોઈ શક્યા હતા કારણ કે વ્યાસદેવની કૃપાથી એમને દિવ્ય દ્રષ્ટિ મળી હતી, જેના કારણે એ ત્યાં બેઠા બેઠા જોઈ શકતા હતા. હવે આ જે મોડર્ન સાયન્સ છે તો એ શું કહેતા હોય છે? ફોરેનર લોકો આપણા જે શાસ્ત્રો છે એમને શું કહેતા હોય કે માઇથોલોજી છે. બધું ખોટું છે. એમની શાસ્ત્રોમાં તો આવી દિવ્ય દૃષ્ટિ છે, એક જગ્યાએ બેઠા હોય ને ત્યાંથી જોતા હોય છે. તો એવું એ લોકોને લાગ્યા કરે. અને વિમાનો માટે પણ એ લોકો એમ જ કહેતા કે રામાયણમાં જયારે એ લોકો જોઈ કે પુષ્પક વિમાનનું વર્ણન આવે છે તો શું કે આ તો બધી ખોટી ખોટી વાતો, મોટી મોટી વાતો એમના ગ્રંથમાં આપેલી છે. માઇથોલોજી, મિથ છે, બધું ખોટો છે એવું એ લોકો કહેતા હોય છે. પરંતુ થયા ને જયારે વિમાનની શોધ થઈ ત્યારે તો એ લોકો માને છે. અને પ્રભુપાદજી કહે છે કે એ જે વિમાન હમણાં બન્યા છે એ તો કેવા છે? તો ટીનના ડબ્બા જેવા જ છે. તો વિમાનના વર્ણન તો શાસ્ત્રોમાં આપેલા છે. કર્દમ મુનિનો વિમાનનું વર્ણન ખૂબ સુંદર આપેલું છે. તો સેમ વે હવે આપણે જયારે હમણાં આપણે એક જગ્યા છીએ, હવે આ ક્લાસીસ આપણા ચાલી રહ્યા છે ઝૂમની થ્રુ, તો બધા કેવા અલગ અલગ સિટીમાં બધા છે. તો ત્યાંથી આપણે કનેક્ટ થઈ રહ્યા છીએ ને, અને એકબીજા સાથે આપણે સંવાદ કરી શકીએ છીએ. આ ભગવદ્ ગીતાનું જ્ઞાન એકબીજા સાથે આપણે વહેંચી શક્યા છીએ. તો જયારે આ ટેકનોલોજી નહોતી ત્યારે તો બધાને એમ જ થાય કે આવું કેવી રીતે પોસિબલ થઈ શકે? પરંતુ ત્યારની જો ટેકનોલોજી કેટલી હાઈ હતી કે ત્યાં એક જગ્યા ઉપર આ સંજયજી વિરાજમાન છે અને કુરુક્ષેત્રની રણભૂમિમાં શું થઈ રહ્યું છે એ જોઈ શકે છે. તો ધૃતરાષ્ટ્ર પૂછી રહ્યા છે કે હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? તો ધર્મક્ષેત્રે, પહેલો શબ્દ શું છે શ્લોકનું? તો ધર્મક્ષેત્રે. શું કામ ધર્મક્ષેત્ર કહેવામાં આવ્યું છે કુરુક્ષેત્રના ભૂમિને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી માતાજી, ધર્મક્ષેત્ર કહેવામાં આવેલું છે ને, શું કામ કહેવામાં આવેલું છે? ધર્મ કારણ માટે, કે સત્ય માટે, ધર્મને પ્રસ્થાપિત કરવા માટે. ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. તો આ જે કુરુક્ષેત્રની ભૂમિ છે ને, ત્યાં કુરુઓના જે પૂર્વજ હતા એમણે ખૂબ વર્ષો સુધી તપસ્યા કરેલી હતી, તપોભૂમિ હતી. તો એ જે ભૂમિ છે એમને વરદાન આપેલું હતું કે ત્યાં જે ધર્મના પક્ષમાં જે કંઈ પણ કાર્ય થશે ને, યજ્ઞ, હવન અથવા તો યુદ્ધ, જે કંઈ પણ ધર્મના પક્ષમાં હશે તો એના માટે એ અનુકૂળ હતી. તો એટલા માટે અહીંયા ધર્મક્ષેત્ર આ શબ્દ જે છે ઉપયોગમાં લાવેલું છે. તો અને બીજો ધૃતરાષ્ટ્ર શું પૂછી રહ્યા છે કે મામકા પાંડવા છે. હવે પોતાના અને પાંડવોના, હવે જોવા જઈએ આપણે તો બધા જ કુરુવંશના છે. પાંડવો પણ જે છે એ પણ કુરુવંશના છે, તો એ પણ કૌરવ જ કહેવાય છે. તો એ શું કરી રહ્યા છે ધૃતરાષ્ટ્ર? હકીકતમાં તો એ પોતે રાજા છે. તો રાજાનું કામ શું હોય છે કે બધાને એક દ્રષ્ટિ, સમાન દ્રષ્ટિથી જોવું જોઈએ. તો અહીંયા સંજયજીને પૂછી રહ્યા છે કારણ કે એક તો ધૃતરાષ્ટ્ર પોતે આંધળા છે, જોઈ નથી શકતા. તો ભૌતિક દ્રષ્ટિથી તો આંધળા જ હતા ધૃતરાષ્ટ્ર, પરંતુ આધ્યાત્મિક રીતે પણ એ આંધળા હતા. ખૂબ આસક્તિ હતી એમને. એક તો સત્તા માટે ખૂબ આસક્તિ હતી. ધૃતરાષ્ટ્ર એમનું જે નામ છે, તો ધૃત એટલે કે જે રાષ્ટ્રને આમ પકડીને રાખે, ખૂબ આસક્તિ છે એમને. તો એટલા માટે એમનું નામ જ ધૃતરાષ્ટ્ર છે. અને પોતાના પુત્રો પ્રત્યે પણ એમને ખૂબ જ આસક્તિ છે.
ખૂબ મોહ છે પોતાના પુત્રો પ્રત્યે, તો એવું થવું જોઈએ નહીં. રાજા છે તો રાજા માટે તો બધા જ સમાન હોય છે, અને જ્યારે એમનો ભાઈ છે, હકીકતમાં તો રાજા પાંડુ જ હતા, પરંતુ જ્યારે કાર્યકારીણી રાજા તરીકે ધૃતરાષ્ટ્રને ત્યાં એ પ્રસ્થાપિત કરીને જાય છે. તો અને યુધિષ્ઠિર મોટા છે, તો આ રાજ્ય જે છે યુધિષ્ઠિરને જ મળવું જોઈતું હતું, પરંતુ એ ધૃતરાષ્ટ્ર કેવા છે તો પોતાના પુત્રના મોહમાં એટલા બધા આસક્ત હોય છે કે એમને એવું જ છે કે આ બધું જે છે તો મારા જ પુત્ર માટે. એમને ખબર હોય છે કે અધર્મના પક્ષમાં છે એમના પુત્રો, તો પણ આ ધૃતરાષ્ટ્ર શું કરે છે તો પુત્ર મોહમાં એ આંધળા હજી પણ બનેલા હોય છે. તો દૂધ છે, તો દૂધમાં જો લીંબુ નાખીએ, લીંબુ નીચોવી તો શું થાય, તો એનું જે છે ફાટી કે જાય. ફાટી જાય ને, પાણી પાણી એનું અલગ થઈ જાય છે. અને આ જે આપણે પિક્ચરમાં જોઈ રહ્યા છે તો એવી રીતે બધા માતા જ છે, તો બધાને ખ્યાલ છે કે દૂધમાં લીંબુ નીચોડીને શું થઈ જાય છે. તો આ કામ ધૃતરાષ્ટ્રે અહીંયા કર્યું છે. હકીકતમાં રાજા છે તો એમને શું કરવું જોઈએ, એમને સાકર ભેળવીને મીઠાઈ બનાવવી જોઈએ, કે બધાને સરખું એમને સમાન માનવું જોઈએ, કે યુદ્ધ ભૂમિમાં શું ચાલી રહ્યું છે એવું પૂછવું જોઈએ, પરંતુ શું પૂછી રહ્યા છે તો મામકા પાંડવાશ્વ, મારા અને પાંડુના પુત્ર, એવું એ પૂછી રહ્યા છે. પછી સંજયજી અહીંયા કહી રહ્યા છે, તો અહીંયા આપણે જોઈશું આ જે અધ્યાય છે ને પહેલો, તો એમાં આપણે 3 જે વ્યક્તિ છે એમની પ્રતિક્રિયાઓ અહીંયા જોવાના છે. એક દુર્યોધન છે, એક ધૃતરાષ્ટ્રનો જે હમણાં આપણે જોયું હતું કે એક તો ધૃતરાષ્ટ્રને ભીતિ હોય છે, ભય હોય છે કે એમના જે પુત્રો છે એમનો વિજય થશે કે નહીં, કારણ કે ધર્મ ક્ષેત્ર છે આ જે ભૂમિ છે. આપણે હમણાં ડિસ્કસ કર્યું કે ધર્મના પક્ષમાં જે કોઈ પણ કરશે ને એના ઉપર એનું પોઝિટિવ પ્રભાવ આવવાનું છે, એટલા માટે એક તો ભય હોય છે ધૃતરાષ્ટ્રને. અને બીજો અહીંયા દુર્યોધનની આપણે પ્રતિક્રિયાઓ જોઈશું કે એની મનસ્થિતિ શું છે. અને ત્રીજો અર્જુનજીનું, તો દુર્યોધનને ડર છે, કારણ કે અધર્મના પક્ષમાં છે ને, એટલે એમને જે છે કે ડર લાગી રહ્યું છે. તો સંજયજીને ધૃતરાષ્ટ્ર, પછી સંજયજી એમને આન્સર આપે છે ધૃતરાષ્ટ્રના પ્રશ્નનો. તો કહી રહ્યા છે કે હે રાજા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહ રચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. કે વ્યૂહ રચના જોઈ, હવે પાંડવોની પક્ષમાં તો 7 અક્ષોહિણી સેના હતી, અને જ્યારે દુર્યોધનની પક્ષમાં 11 અક્ષોહિણી સેના, પરંતુ એ વ્યૂહ રચના એટલી વ્યવસ્થિત રીતે કરેલી હતી પાંડવોએ. તો એ જોઈને પછી પોતાના ગુરુ પાસે જાય છે. અને પાંડવોના યુદ્ધના સેનાપતિ કોણ હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાન. જી માતાજી. સ્વયં કૃષ્ણ ભગવાન. ના, સેનાપતિ જેમને વ્યૂહ રચના આખી કરેલી છે, તો એ સેનાપતિ હતા દ્રુપદ રાજા, દ્રુપદ રાજા દ્રુપદના પુત્ર હતા. રાજા દ્રુપદ. પછી દુર્યોધન જે છે એ જાય છે પોતાના ગુરુ પાસે અને શું કહે છે? પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતિમ ચ મુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. જસ્ટ મિનિટ. હરે કૃષ્ણ. તો શું કહી રહ્યો છે હવે દુર્યોધન? હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહ રચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. તો દ્રુપદ પુત્ર જે છે એમણે એ વ્યૂહ રચના કરી છે. તો અહીંયા એ શું કરી રહ્યા છે દુર્યોધન? તો પોતાના ગુરુને એ મેણો મારી રહ્યા છે કે જો તમારા શિષ્ય દ્રુપદના જે પુત્ર છે, કોણ છે દ્રુપદના પુત્ર? એમનું નામ શું છે? દૃષ્ટદ્યુમ્ન. દૃષ્ટદ્યુમ્ન. તો દૃષ્ટદ્યુમ્ન એ કેટલી સરસ રચના કરી છે જો, ને બુદ્ધિમાન શિષ્ય એવી રીતે કહે છે. તો અહીંયા એનો અર્થ છે કે પોતાના જે ગુરુ છે એમની પાસે જઈને કેવી રીતે વાત કરી રહ્યો છે કે એના શિષ્ય તો બુદ્ધિમાન છે, પરંતુ તમે તો મૂર્ખાઈ કરી છે. શું કામ મેણો મારી રહ્યો છે? કારણ કે તમને તો ખબર જ હતી કે આ જે દૃષ્ટદ્યુમ્ન છે એનો તો જન્મ જ જે છે તમારા મૃત્યુ માટે થયું છે, તો પણ એમને તમે બધી શિક્ષણ બધું પોતાનું જે છે જ્ઞાન આપી દીધું છે કે યુદ્ધની જેટલી પણ કળાઓ છે, યુદ્ધ કૌશલ્ય બધું તમે શીખડાવ્યું છે. એટલા માટે કહી રહ્યા છે કે તમારા બુદ્ધિમાન શિષ્ય. તો એક નાનકડી સ્ટોરી આપણે લેવાનો પ્રયત્ન કરીશું. સ્ટોરી તો ખૂબ લાંબી છે મહાભારતની, પરંતુ આપણે શોર્ટમાં લેવાનો પ્રયત્ન કરીશું. કે જ્યારે નાના હતા ગુરુ દ્રોણ અને દ્રુપદ, તો
તો મિત્ર હતા, ગુરુકુળમાં સાથે ભણતા હતા. તો એક વખત એવી ઘટના થાય છે કે દ્રુપદની જે પ્રાણ બચાવી છે, એક વખત દ્રુપદના પ્રાણ પર સંકટ આવી જાય છે, તો ગુરુ દ્રોણ એમની સહાયતા કરે છે. નાના હોય છે, ગુરુકુળમાં સાથે ભણતા હોય છે ત્યારે. તો પછી દ્રુપદ શું કહે છે કે દ્રુપદ તો રાજકુમાર હોય છે, પરંતુ ગુરુકુળમાં બધા સાથે ભણતા હોય. તો દ્રુપદ કહે છે ત્યારે કે મોટો થઈને હું તો રાજા બનવાનું છું, તો હું જયારે રાજા બનીશ ને ત્યારે મારા રાજ્યનું અડધો રાજ્ય હું તને આપી દઈશ. એ મારા પ્રાણ બચાવ્યા છે, આપણે બંને તો ખૂબ સારા મિત્રો છીએ, એવું એણે બાળપણમાં કીધેલું હતું. પછી મોટા થઈ જાય છે તો દ્રુપદ તો ખૂબ મોટા રાજા બની જાય છે પાંચાલ રાજ્યના. અને ગુરુ દ્રોણ જે છે તો એ એક સાધારણ બ્રાહ્મણ હોય છે. તો બ્રાહ્મણો કેવા હોય છે કે એમને પહેલાના બ્રાહ્મણો જે હતા તો એ કેવા હતા, તો એમનું જે જીવન લક્ષ્ય હતું એમને ખબર હતી કે ઈશ્વર પ્રાપ્તિ, તો એના માટે પ્રયત્ન કરતા હતા. તો એ ખૂબ સાધારણ પરિસ્થિતિ હતી એમની. તો એક દિવસ જોઈ છે કે એમનો જે પુત્ર છે, તો એમનો પુત્ર નાનો હોય છે અને એમની પાસે એવું પણ એટલી પણ વ્યવસ્થા નહોતી કે પોતાના પુત્ર માટે ગાયની કોઈ વ્યવસ્થા કરે. એમણે જોયું કે લોટનો પાણી અથવા તો ચોખાનો પાણી એમના હોઠ ઉપર એ જે છે કે એના નિશાન જોયા જ્યારે દ્રુપદે, ત્યારે એમને ખૂબ ખરાબ લાગ્યું કે એમને એમ થયું કે મારો એક પુત્ર છે, એની માટે મારી પાસે ગાયની પણ વ્યવસ્થા નથી. તો ખૂબ ખોટું લાગે છે એમને. તો શું કરે છે, એમને યાદ આવે છે કે હા, દ્રુપદને હું સાથે ભણતા હતા, દ્રુપદે મને કીધેલું છે. તો જાય છે દ્રુપદ પાસે અને દ્રુપદ પાસે જઈ ને એની સભામાં જાય છે અને કહે છે કે આપણે બંને તો મિત્રો છીએ, તે મને કીધેલું હતું બાળપણમાં, તો હવે હું તારી પાસે અડધો રાજ્ય તો નહીં પણ ગાયની માગણી કરું છું. તો પછી બધા જે ખૂબ સાધારણ પરિસ્થિતિના હતા અને સાધારણ પહેરવેશ હતું ગુરુ દ્રોણનું, તો બધા જોઈને રાજ્યસભામાં હસી રહ્યા હતા. તો દ્રુપદને પણ એવું થયું કે આ તો ખૂબ દરિદ્ર બ્રાહ્મણ છે, તો આ તો મારા મિત્ર ન હોઈ શકે. તો દ્રુપદ એમને ખૂબ અપમાનિત કરે છે. એમને કહે છે કે ના, મિત્ર તરીકે માંગે તો હું તને ના આપું, બ્રાહ્મણ તરીકે તું માંગે તો હું તને આપી શકું. તો દ્રુપદ પણ ખૂબ અપમાનિત કરે છે, મિત્ર માનવામાં પણ એ મના કરી દે છે. પછી ગુરુ દ્રોણને ખૂબ ખોટું લાગી જાય છે અને ગુરુ દ્રોણ ત્યારે પ્રતિજ્ઞા લે છે કે હું મારા શિષ્યોને એવી રીતે તૈયાર કરીશ એ દ્રુપદનું અભિમાન છે એ તોડી નાખશે. પછી જાય છે ભીષ્મ પિતામહ પાસે અને પછી એ જે મહાભારતની ઘટના આવે છે કે કેવી રીતે કૌરવો અને પાંડવોના ગુરુ બને છે, એમને વિદ્યા આપે છે અને પછી ગુરુ દક્ષિણામાં જયારે એ બધું જ્ઞાન એમને આપી દે, મોટા થઈ જાય પાંડવો અને કૌરવો, ત્યારે એમને ગુરુ દક્ષિણામાં માંગે છે કે દ્રુપદને તમે બંદી બનાવીને મારી સમક્ષ લઈ આવો, જીવિત જ મારી સમક્ષ એને બંદી બનાવીને લઈ આવો. તો પહેલા તો કૌરવો જાય છે અને દુર્યોધન જાય છે. દુર્યોધનને લાગે છે કે હું તો જઈને હમણાં જ એને બંદી બનાવીને લઈ આવું, પરંતુ ખૂબ જે છે કે ખરાબ રીતે પરાસ્ત થઈને એ આવી જાય છે. ત્યાં પરાસ્ત થઈ જાય છે, બંદી ઉલટાનું દુર્યોધનને બનાવી લે છે આજે દ્રુપદ રાજા છે. પછી પાંડવો જાય છે, અર્જુન ખૂબ સારી રીતે એમની સાથે યુદ્ધ કરે છે અને દ્રુપદને બંદી બનાવીને લાય છે, કૌરવોને છોડાવી દે છે. તો આવી રીતે આખી ઘટના આવે છે અને અર્જુનજી એમને લઈ આવે છે ત્યાં. તો પછી ગુરુ દ્રોણ શું કહે છે કે એને બંદી બનાવીને લઈ આવ્યા અને પછી કહે છે કે જા, હવે હું તને મુક્ત કરી દઉં છું. તો એક ક્ષત્રિય હતા દ્રુપદ. તો ક્ષત્રિય માટે જો કોઈ પ્રાણ લઈ લે, એનું શીશ કાપી નાખે તો એ એક વારનું એ સારું માને છે, પરંતુ આવી રીતે જો કોઈ બંદી બનાવે ને પછી કે જા, હવે હું તને મુક્ત કરી દઉં છું, તો એ ખૂબ જ અપમાનની વાત ગણાય છે. તો દ્રુપદ રાજાને ખૂબ જ અપમાન ફીલ થાય છે. તો એ શું કરે છે પછી, અને એ જાય છે એક બ્રાહ્મણને શોધે છે અને જે એમને એક એવું પુત્ર જોઈતું હતું કે જે ગુરુ દ્રોણની પ્રાણ લઈ લે. તો આ જે દ્રુપદ છે ને એમણે યજ્ઞ કરાવ્યું, યજ્ઞમાંથી બધાને આપણને ખબર છે જેવી રીતે તો પેલા યાજ્ઞસેની એટલે કે દ્રૌપદી આવ્યા અને પછી ધૃષ્ટદ્યુમ્નનો જન્મ યજ્ઞમાંથી થયું છે. તો ધૃષ્ટદ્યુમ્નનો જન્મ જ એટલા માટે થયું હતું કે ગુરુ દ્રોણના પ્રાણ હરવા માટે. તો એ વાતની ખબર હોવા છતાં ગુરુ દ્રોણે, પહેલાના બ્રાહ્મણો કેવા હતા, કેટલા વિશાળ હૃદયવાળા હતા, તો એ ખબર હતી કે ધૃષ્ટદ્યુમ્નનો જે જન્મ છે એમના પ્રાણ લેવા માટે થયું છે, તો પણ એમને વિદ્યાનું દાન આપે છે. તો આ બધું એટલા માટે અહીંયા દુર્યોધન જે છે તો એ એમને મેણો મારી રહ્યો છે કે જો તમારા બુદ્ધિમાન શિષ્ય, તમે એક વખત તો તમે મૂર્ખાઈ કરી દીધી છે કે તમને ખબર જ હતી કે તમારા પ્રાણ લેવા માટે આવે છે, તો પણ તમે એને બધી તમારી યુદ્ધ કૌશલતા જે છે શીખવી આપી છે, પણ હવે બીજી વખત નહીં કરતા તમે મૂર્ખાઈ. કારણ કે પાંડવો પ્રત્યે ખબર જ હતી, અર્જુનજી પ્રત્યે પાંડવો પ્રત્યે ગુરુ દ્રોણને વિશેષ સ્નેહ હતો, એટલા માટે એ જણાવવા માટે આવ્યો છે કે હવે બીજી વખત એવી ભૂલ ન કરે એટલા માટે.
તો અહીંયા આવી રીતે જે દુર્યોધન જે છે એ કહી રહ્યો છે. પછી અલગ અલગ જે શંખો જે છે પાંડવોના પક્ષમાં જે ફૂંકાયા હતા એનું અહીંયા વર્ણન કરેલું છે. પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દદ્મો મહાશંખ ભીમકર્મા વૃકોદરઃ. ભગવાન કૃષ્ણએ પાંચજન્ય નામનો શંખ ફૂંક્યો. અર્જુને દેવદત્ત શંખ તથા અતિમાનુષી કર્મ કરનારા ભાવધરા ભીમે તેનો પૌંડ્ર નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. એ બધા જે પાંડવોના પક્ષમાં હતા એ બધા જે અલગ અલગ શંખો નો નાદ કર્યો છે એનું અહીંયા વર્ણન કરેલું છે 1.15 આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થયા છતાં આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કર્યા. હવે બંને પક્ષવાળાએ શંખનાદ કર્યું હતું, પરંતુ અહીંયા 11 અક્ષરની સેના ધરાવનારા લોકોએ જયારે શંખનાદ કર્યું ત્યારે પાંડવોના પક્ષમાં તો એવું કોઈ વર્ણન નથી કે એ લોકોના હૃદય વિદીર્ણ થયા હોય અથવા એ લોકોને કઈ વિચલિત થયા હોય માનસિક રીતે. પરંતુ જયારે પાંડવોના પક્ષમાં બધાએ જયારે શંખનાદ કર્યું ત્યારે શું થયું? તો ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદય વિદીર્ણ થઈ ગયા, વિચલિત થઈ ગયા એ લોકો. શું કામ? કારણ કે અધર્મના પક્ષમાં હતા. એટલા માટે જયારે શંખ ફૂંકાયું તો શંખ જે છે જ્ઞાનનું પ્રતીક છે. આપણે જોઈએ છીએ કે જયારે ભગવાનનો એક અંશ અવતાર જે છે વિષ્ણુ અવતાર, તો ચતુર્ભુજ સ્વરૂપમાં જયારે હોય છે તો એક હસ્તમાં એમના શંખ પણ હોય છે. તો શંખ જે છે જ્ઞાનનું પ્રતીક છે. તો આ બધા જે અધર્મના પક્ષમાં છે તો એ બધા વિચલિત થઈ જાય છે શંખના નાદથી. અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. તો પછી પાર્થસારથી જે કૃષ્ણ બન્યા છે તો અહીંયા અર્જુનજી એમને કહી રહ્યા છે કે તમે હવે કૃપા કરીને બંને જે સેનાઓ છે કૌરવોની અને પાંડવોની એના મધ્યમાં તમે રથને લઈ જાઓ જેથી હું નિરીક્ષણ કરી શકું. કારણ કે અર્જુનજીને તો ખબર જ હતી કે બધા જે છે સામેના પક્ષમાં તો બધા એમના સ્વજનો છે, કુટુંબીજનો છે. તો અર્જુનજીને ખૂબ કરુણા હતી એમના માટે. તો અર્જુનજી કહી રહ્યા છે કે હવે હું જોવા માંગુ છું કે કોણ કોણ યુદ્ધ કરવા માટે અહીંયા એકત્રિત થયા છે. તો અહીંયા અચ્યુત કહીને અર્જુનજી બોલાવે છે. તો આપણે ભગવદ્ ગીતામાં જોઈશું કે અર્જુનજી કૃષ્ણને અલગ અલગ નામોથી બોલાવે છે અને કૃષ્ણ પણ અર્જુનને અલગ અલગ નામોથી બોલાવે છે. તો જે શ્લોકમાં એ બોલાવે છે તો એનો સંદર્ભ પણ આપણે જોઈશું. તો હે અચ્યુત કહીને બોલાવે છે તો એનો અર્થ થાય છે કે ભગવાન જે છે એ ભક્તોની મદદ કરવા માટે ક્યારે પણ નથી ચૂકતા. એટલા માટે અચ્યુત કહીને અહીંયા બોલાવી રહ્યા છે. કૃષ્ણે રથને બંને સેનાઓની વચ્ચે ચલાવ્યો. કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે અર્જુન મુશ્કેલીમાં હતો. તેણે શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારી અને પરિણામે આ ભગવદ્ ગીતા બોલાઈ ગઈ. આ ભગવદ્ ગીતા આપણે વાંચીએ કે 45 મિનિટમાં આખો ભગવદ્ ગીતા જે છે એ બોલાઈ હતી. ક્યારે બોલાઈ? હવે આ જે પહેલો અધ્યાય છે ત્યાં સુધી તો ભગવાન કૃષ્ણ કાંઈ પણ બોલતા નથી, ધ્યાનથી સાંભળ્યા કરે છે કે અર્જુનજી શું શું બોલી રહ્યા છે એમને. પરંતુ કાલના અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન ક્યારે બોલવાનું શરૂઆત કરે છે? જ્યારે અર્જુન જે છે ભગવાન સામે શરણાગતિ સ્વીકારે છે ત્યારે જ ભગવાન જે છે બોલવાનું શરૂ કરે છે. ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રોને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જેઓ અહીં યુદ્ધ કરવા આવ્યા છે તેમનું મને નિરીક્ષણ કરવા દો. તો અર્જુન કહે છે કે અર્જુનજી છે ને એમને ખબર હતી કે કેટલા બધા લોકોનો અહીંયા અકારણ મૃત્યુ થવાનો છે એટલે એ વ્યથિત થાય છે તો વિષાદ કરે છે. એટલા માટે જ આ અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ. આપણે જોઈશું આગળ કે અર્જુનજી ઈચ્છા કરે છે કે કોણ કોણ એટલા ઓછી બુદ્ધિવાળા છે ધૃતરાષ્ટ્રના પુત્રો, તો મને એમનું નિરીક્ષણ કરવું છે કે શું કામે યુદ્ધ કરવા ચાહે છે. બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો તથા સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા. હવે બંને પક્ષમાં કોણ હતા? તો બધા એમના સ્વજનો હતા, એમના જ મિત્રો હતા, એમના જ બધા સગા સંબંધીઓ હતા. તો બધાનું નિરીક્ષણ અર્જુને ત્યાં કર્યું. તો એક જ દ્રશ્ય છે અને એક જ દૃશ્યમાં બધાની વિવિધ પ્રતિક્રિયાઓ આપણે જોઈ શકીએ છીએ. તો પહેલા ધૃતરાષ્ટ્રની માનસિકતા આપણે જોઈ હતી કેવી પ્રતિક્રિયા છે. તો ધૃતરાષ્ટ્ર છે એમને ભય છે કે ધર્મક્ષેત્ર છે. હવે એને ખબર તો હતી કે મારા જે પુત્રો છે એ અધર્મના પક્ષમાં છે, તો પણ એટલો આસક્તિ હતી પોતાના પુત્રો માટે, એટલો મોહ હતો કે એ
જાણે છે કે અધર્મના પક્ષમાં છે તો પણ એમની ઈચ્છા હતી કે એમના પુત્રો જે છે એ જ આ યુદ્ધ જીતવા જોઈએ. તો ધૃતરાષ્ટ્રની માનસિકતા જોઈ, પછી આપણે દુર્યોધનની માનસિકતા જોઈ કે ભય તો એમને પણ લાગતું હતું. શું કામ? કારણ કે અધર્મના પક્ષમાં હતો અને એ ક્રોધિત થઈ જાય છે. ગુરુ સાથે કેવી રીતે વાત કરે છે, ગુરુને મેણો મારે છે. હવે હકીકતમાં ગુરુ સામે કેવી રીતે વર્તન કરવું જોઈએ, ચોથા અધ્યાયમાં જયારે આપણે આવીશું ત્યારે આપણે જોઈશું કે ભગવાન શું કહે છે કે ગુરુની સમક્ષ જયારે આપણે જઈએ આપણને શું કરવું જોઈએ. તો ભગવાન પોતે કહે છે કે તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. તો ગુરુ પાસે જઈને શું કરવું જોઈએ કે ખૂબ વિનમ્ર થઈને ગુરુને પ્રશ્ન કરવો જોઈએ. અને જ્યારે એ પરિપ્રશ્ન સેવયા, અને પછી શું કરવું જોઈએ, જ્યારે ગુરુ આપણા સમાધાન આપણને આપી દે તો પછી ગુરુની સેવા કરવી જોઈએ. તો અહીંયા દુર્યોધન તો શું કરે છે, એ ઉલટાનું જે છે તો ગુરુ સામે એ ટોન્ટ મારે છે. અને પછી અર્જુનજી છે તો અર્જુનજીને વિષાદ થઈ રહ્યો છે, દુઃખ થઈ રહ્યો છે કે એટલા બધા લોકોનું અકારણ મૃત્યુ થવાનું છે એટલા માટે. તો અર્જુનના વિલાપના જે છે 5 કારણો છે, આ પહેલા અધ્યાયમાં આપણે જોવાના છે કે 5 કારણો અર્જુનજી કહે છે કે યુદ્ધ ન કરવા માટે. તો પહેલો જ કારણ છે કે કરુણા. અર્જુનજીને કરુણા છે કારણ કે ભગવાનના ભક્ત છે. ભક્તો કેવા હોય છે, એમને કરુણા હોય છે બધા માટે. કે એવું અનુમાન છે કે 68 કરોડ લોકોનું અહીંયા મૃત્યુ થયું છે. આ જે મહાભારતનું યુદ્ધ હતું એવું યુદ્ધ તો ક્યારે પણ એના પહેલા પણ થયું નહોતું અને એના પાછળ પણ ક્યારે થયું નથી. તો એટલા લોકોની જાનહાનિ જયારે થવાની હતી તો એમને કરુણા આવે છે ખૂબ. પછી કોઈ આનંદ નથી. અર્જુનજીને એમ થાય છે કે એટલા હવે જો અમે જીતી પણ જઈએ તો સામે પક્ષમાં કોણ છે, તો બધા અમારા જ તો સ્વજનો છે. એ લોકોને જો અમે મારી નાખીશું તો એમાં આનંદ અમને કેવી રીતે, બધું રાજ્ય પણ જો અમને મળી ગયું તો પછી અમે કોને બતાવીશું. હવે કોઈ પણ ભૌતિક જગતમાં પણ આવું આપણને હોય છે ને, કઈ પણ આપણે વસ્તુ લઈએ, કોઈ પણ નવી વસ્તુ લઈએ તો 4 જણા જોઈ અને એની પ્રશંસા કરે તો એટલા માટે જ એમાં જ આપણને આનંદ વધારે થાય છે ને. કે ધારો કે મકાન આપણે બનાવ્યું છે તો આપણે શું કરતા હોઈએ કે વાસ્તુ પૂજન કરીએ, બધાને આપણે બોલાવીએ, પછી બધા પ્રશંસા કરીએ કે કેટલું સારું આયોજન કર્યું છે, કેટલું સારું મકાન બનાવ્યું છે, ત્યારે આપણને આનંદ થાય છે ને. તો સેમ વે અર્જુનજીને પણ એમ થાય છે કે અમે જો જીતી પણ જઈએ, રાજ્ય પણ મળી જાય તો પણ આમાં કોઈ આનંદ નથી, કારણ કે કોને બતાવીશું અમે. પછી પાપનો ભય લાગે છે. ભગવાનના ભક્તો છે તો ભક્તોને પાપ કરવાનો ભય લાગે છે. શાસ્ત્રોનું જેમને નોલેજ લીધો હોય, જ્ઞાન લીધો હોય, ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધો હોય, તેમને ખબર છે કે પાપ અને પુણ્ય, પાપ કરવાથી શું પ્રતિક્રિયા થાય છે, શું એનું ફળ મળે છે. તો પાપનો ભય લાગે છે. પછી કૌટુંબિક પરંપરાઓનો નાશ થશે એવો અર્જુનજીને ભય લાગે છે, કારણ કે અહીંયા મેક્સિમમ લોકોનું જો મૃત્યુ થઈ જશે તો કુટુંબોમાં જો કોઈ વરિષ્ઠો નહીં રહે, પુરુષો નહીં રહે તો પછી જે પ્રજા પણ આવશે એ કેવી આવશે, તો વર્ણશંકર. કારણ કે વડીલો નહીં રહે ઘરમાં તો કોણ બતાવશે કે ઘરના રીતિ રિવાજો કોણ શીખવશે. અને અનિશ્ચિતતા, આ જે 5મું કારણ છે કે એમને ખબર નથી પડતી. અર્જુનજી કહે છે કે મને ખબર જ નથી પડતી કે અમારી માટે સારું શું છે, એમની દ્વારા જીતાઈ જવું અથવા તો અમે એમને જીતીએ, શું સારું છે અમારી માટે એ જ ખબર નથી પડતી. તો આ જે કારણ છે, આ સવારના જે કાલે આપણો અધ્યાય છે બીજો, એના 6થા શ્લોકમાં આપણે જોવાના છીએ. તો ટોટલ 5 કારણો છે, જેમાંના 4 કારણો આ જ અધ્યાયમાં છે. તો આપણે હવે જોઈશું એક એક કારણ. અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. તો અર્જુનજીને હવે કરુણા આવી રહી છે. શું કામ એમનું મુખ સુકાઈ રહ્યું છે? કારણ કે એમને બધા જ પોતાના સ્વજનો છે, પોતાના જ મિત્રો છે, તો એ લોકોને કેવી રીતે મારવાનો. અને સામે જો એમના ખૂબ જ પ્રિય ભીષ્મ પિતામહ, હવે ભીષ્મ પિતામહ તો સાથે તો એટલો સ્નેહ હતો અર્જુનજીને, અને ભીષ્મ પિતામહને પોતે પણ અર્જુન માટે એટલો સ્નેહ હતો કે નાનકડા જયારે અર્જુનજી હતા ત્યારે ભીષ્મ પિતામહના આખા વસ્ત્રો વ્હાઈટ કલરના, સફેદ કલરના વસ્ત્રો ધારણ કરે, એકદમ સ્વચ્છ. તો અર્જુનજી રમીને આવે બહારથી, માટી વાળા વસ્ત્રો એમના હોય તો આવીને સીધા ભીષ્મ પિતામહને એ ચોંટી જાય છે. તો ભીષ્મ પિતામહ એમને એટલો સ્નેહ કરતા હતા, તો એટલો એમના માટે સ્નેહ હતું. પછી ગુરુ દ્રોણ છે, ગુરુ પાસેથી જયારે શિક્ષણ લીધું છે તો આવા ગુરુને મારવું પડે, તો કરુણા થઈ રહી છે. ને એટલા બધા જે બીજા લોકો છે તો બધાનું અકારણ મૃત્યુ થવાનું છે, તો અર્જુનજીને કરુણા થઈ રહી છે. એમનું જે મુખ છે એ સુકાઈ રહ્યું છે. મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે.
મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે, મારું ગાંડીવ ધનુષ મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે. તો આવી રીતે એમને આ બધી ફિલિંગ થઈ રહ્યું છે કે એમનું ગાંડીવ જે છે એ પણ એમના હાથમાંથી સરી રહ્યું છે, એવું એમને ફીલ થાય છે, વિષાદ થઈ રહ્યું છે. આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. હવે અર્જુનજી તો એટલા સુધી કહી દે છે કે આ યુદ્ધ કરવા કરતા ને ભગવાન, મને તો એમ થાય છે કે હું વનમાં ચાલ્યો જાઉં ને ભિક્ષાટન કરીને મારું જે જીવન નિર્વાહ હું કરી લઉં, એટલા સુધી અર્જુનજી કહી દે છે. પરંતુ આ યુદ્ધ કરવા માટે તૈયાર થતા નથી, કારણ કે એમને લાગે છે કે પોતાના જ પ્રિયજનોને કેવી રીતે મારવાનું, એમાં તો કોઈ સુખ નથી, કોઈ આનંદ નથી. હમણાં સુધી આપણે જોયું કે કરુણા થઈ રહી છે, કરુણાના કારણે એમના હાથમાંથી એમનું ગાંડીવ સરી રહ્યું હતું, એમનું જે મુખ સુકાઈ ગયું હતું. હવે કહી રહ્યા છે કે કોઈ આનંદ નથી લાગતું મને, પોતાના જે પ્રિયજનો છે એમને હણવાથી કેવી રીતે આનંદની પ્રાપ્તિ થશે. આપણે વાત થઈ લે, આખું રાજ્ય પણ મળી ગયું તો બતાવવાનું કોને, તો આનંદ કેવી રીતે થાય એમાં. તો આપણે કોઈ પણ વસ્તુ લઈએ તો બધાને બતાવી તો જ આપણને આનંદ થાય છે. એવી રીતે અર્જુનજી પણ કહી રહ્યા છે કે રાજ્ય પણ મળી ગયું તો કેવી રીતે આનંદ થઈ શકે. પછી આ જે છે કે 1.36 માં શું કહી રહ્યા છે અર્જુનજી કે પાપનો ભય છે. જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું, માટે જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું, તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, અહીંયા કયો વર્ડ યુઝ કરે છે અર્જુનજી ભગવાન માટે? તો માધવ, માધવ કહીને બોલાવે છે આ શ્લોકમાં. તો માધવનો અર્થ છે કે લક્ષ્મીના પતિ. તો લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શો લાભ થવાનો છે? અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકીશું? તો કહે છે કે તમે તો ભાગ્યની જે દેવી છે, જે લક્ષ્મી દેવી છે, એના તમે પતિ છો, માધવ છો તમે, તમારું તો નામ જ માધવ છે. તમે શું કામ હવે આવી રીતે યુદ્ધ કરવા માટે શું કામ તમે મને કહી રહ્યા છો કે યુદ્ધ કરવું જોઈએ? આ યુદ્ધ કરીને તો મને નથી લાગતું કે કઈ પણ સારું થવાનું છે. આ બધા ધૃતરાષ્ટ્રના પુત્રો તો કેટલા અધર્મી છે, આતતાઈ છે, એ લોકોને હણીશું તો અમને તો પાપ લાગશે. હવે ગુરુ છે, ગુરુને મારીશું તો કેટલો મોટો પાપ લાગે. ગુરુ દ્રોણાચાર્ય, શસ્ત્ર ચલાવતા કોણે શીખડાવ્યું છે? ગુરુ દ્રોણાચાર્ય શીખડાવ્યું છે. તો એ લોકો ગુરુ સામે, પછી પિતામહ છે, વિશ્વ પિતામહ છે, જે પરદાદા છે, તો એમની સામે કેવી રીતે અમે શસ્ત્ર ચલાવીએ બધા પોતાના સ્વજનો સામે? અમને તો પાપ લાગશે, પાપનો ભય લાગે છે અર્જુનજીને. તો એનું આન્સર પણ અહીંયા આપેલું છે કે આતતાઈ જે છે 6 પ્રકારના હોય છે. તમે જયારે શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા વાંચો ને તો તમને ખ્યાલ આવશે કે આતતાઈ જે છે એ 6 પ્રકારના હોય છે. તો 6 પ્રકારના આતતાઈઓને શાસ્ત્રોના અકોર્ડિંગ એમને જો મારવામાં આવે તો કોઈ પણ પાપ લાગતો નથી. તો કયા કયા 6 પ્રકારના આતતાઈઓ છે? તો પહેલો તો ઝેર આપના, કે જો કોઈ ઝેર આપીને વધ કરવાનો પ્રયત્ન કરે. તો જયારે ભીમ નાના હતા, તો આપણને બધાને ખબર છે, મહાભારતની સ્ટોરીમાં આપણે જોયું હતું કે નાના જયારે ભીમ હતા ત્યારે દુર્યોધન એમને ઝેર આપીને મારવાનો પ્રયત્ન કરે છે. પછી ઘરમાં આગ લગાડનાર, તો ઘરમાં જો આગ લગાડી દે પણ આતતાઈમાં આવે છે. જયારે 5 પાંડવ ને એમની સાથે એમની માતા પણ હોય છે, કુંતી માતા, એમની સાથે એમની ઘરમાં આગ લગાવવાની, એટલે વાણાવ્રતની જે ઘટના થાય છે, તો આગ લગાવીને એમને મારવાનો ત્યારે પ્રયત્ન કર્યો હતો. પછી જીવલેણ હથિયારોથી હુમલો કરનાર, તો ઘણી વખત શસ્ત્રોથી હુમલો કરીને એમની જે પ્રાણ લેવાનો એ પ્રયત્ન કરે છે. ધન લૂંટનાર, ઇન્દ્રપ્રસ્થ નગર જે છે દ્યોતક્રીડામાં એ ઘટના આપણને ખબર છે કે કેવી રીતે એમનું ધન લૂંટી લે છે, બીજાની જમીન પર કબજો કરનાર. હવે જયારે ભગવાન શાંતિદૂત તરીકે જાય છે તો કહે છે કે 5 ગામ જેટલો ભૂમિ આપી દો તો પણ એ સંતોષ થઈ જશે પાંડવો. તો દુર્યોધન શું કહે છે કે હું તો 100 અણી જેટલી પણ ભૂમિ નહીં આપું. તો એ હડપ કરી લે છે, એમની જમીન છે એના ઉપર પણ કબજો કરી નાખે છે. પછી જેને પત્નીનું અપહરણ કર્યું છે, તો દ્રૌપદીજીને, તો દ્રૌપદીજી ભાભી છે, તો ભાભી માતાની સમાન સન્માન એમનું કરવું જોઈએ, અને એ શું કરે છે? એમનું ખૂબ અપમાન કરે છે. તો આ 6 પ્રકારના જે આતતાઈઓનો શાસ્ત્રોમાં વર્ણન છે કે આવા આક્રમણખોરોને તરત જ મારી નાખવામાં આવે છે, અને આવા આક્રમણખોરોને મારવાથી, આવા આતતાઈઓને મારવાથી કોઈ જ પાપ લાગતો નથી. શાસ્ત્રોમાં વર્ણન છે કે આમાંથી કોઈ પણ જો કાર્ય કરે તો એને તરત જ મૃત્યુદંડ આપી શકાય છે, તરત એના પ્રાણ હરી શકાય છે. તો એનો અર્થ એ નથી કે હમણાં આપણે પણ આવું કઈ કરવું જોઈએ કે કોઈએ કઈ કર્યું છે તો
તરત જ એના પ્રાણ લઈ લેવા જોઈએ, પરંતુ શાસ્ત્રોમાં આવું વર્ણન છે. હમણાં તો આપણે જરૂરથી જે કાનૂન વ્યવસ્થા છે આપણી એને ફોલો કરવું જોઈએ. તો અહીંયા કહેવાનો અર્થ એ છે કે આ જે 6 પ્રકારના આતતાઈઓ છે એમનો વધ કરીને તો કોઈ પાપ લાગતું નથી. આપણે જોઈશું કે જ્યારે આ 5 કારણો અર્જુનજી કહી દે છે અને પછી ભગવાનની શરણાગતિ સ્વીકારે છે ત્યારે ભગવાન એક એક પ્રશ્નના એક એક જે કારણ આપ્યા છે અર્જુનજીને, તો એક એક કારણના આન્સર ભગવાન આપે છે અને કહે છે કે શું કામ અર્જુનજીએ આ યુદ્ધ કરવું જોઈએ. પછી જે ચોથું કારણ હતું આ હતું કે કૌટુંબિક પરંપરાઓનો નાશ. તો હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી હે વૃષ્ણિવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. હવે આ કૌટુંબિક પરંપરાનો નાશ કેવી રીતે થઈ શકે? તો ઘરમાં જ્યારે આપણે જોયું હતું કે આ 68 કરોડ જેટલા લોકોનું અહીંયા વધ થયું હતું મહાભારતના યુદ્ધમાં, તો અર્જુનજીને એક ખ્યાલ જ હતું કે કેટલા લોકોનો અહીંયા વધ થશે. તો બધા મેક્સિમમ 80% જેટલા પુરુષોનો ત્યાં વધ થવાનું હતું. તો પછી શું થાય? ઘરમાં જો પુરુષો ન હોય, વડીલો ન હોય, તો પછી ઘરની જે રીતિ રિવાજો છે કે જે તર્પણ આપવાનું હોય કોઈની મૃત્યુ પાછળ, જેનાથી એની સદગતિ થાય, જો ઘરમાં કોઈની મૃત્યુ થાય છે તો એ બધું કોણ શીખડાવશે? તો જે આવનારી જે પેઢી છે એમને કોણ શીખવાડે આ બધું? વડીલો જો ઘરમાં ન હોય તો, અને વડીલો ન હોય તો ત્યાં ડિસિપ્લિન પણ નથી હોતું. અને બીજું એ છે કે સ્ત્રીઓ જે છે તો સ્ત્રીઓ સ્વભાવથી કેવી હોય છે? તો ખૂબ કોમળ હોય છે. તો એટલા માટે પ્રભુપાદજી ભાગવતમાં સમજાવે છે કે સ્ત્રીઓને કોઈ પણ આમ બહેલાવી નાખી, હૃદયથી ખૂબ કોમળ હોય છે, એટલે એ બહેલાવીને એમની સાથે કોઈ પણ દુરુપયોગ કરી શકે જેનાથી વર્ણશંકર સંતતિ જે છે એ ઉત્પન્ન થઈ શકે. એટલા માટે અર્જુનજી કહે છે કે હું તો કૌટુંબિક પરંપરાઓનો જે નાશ થશે એના માટે પણ હું જવાબદાર થઈશ. જો આ યુદ્ધ માટે હું તૈયાર થઈશ તો ના, આવો યુદ્ધ મને કરવું નથી જેનાથી કૌટુંબિક પરંપરાનો પણ નાશ થઈ જાય. અને આ જે કારણ છે પાંચમો, અનિશ્ચિતતા, એ આપણે કાલના અધ્યાયમાં જોવાના છીએ. અમે એ પણ જાણતા નથી કે અમારે માટે સારું શું છે, તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં, છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમારી સામે ઉભા છે. તો આજે અનિશ્ચિતતા, અનિર્ણાયકતા, આ જે પાંચમો કારણ છે 2.6 માં આપેલું છે, જ્યાં અર્જુનજી પૂછે છે કે મને નથી ખબર પડતી કે અમારી માટે સારું શું છે. અમે એમને જીત્યા અથવા તો એ અમને જીતી લે, અમારી માટે શું સારું છે એ પણ અમને ખબર પડતી નથી. સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. તો અર્જુને આજે એમનો ગાંડીવ હતો, ધનુષ હતું એ અને બાણ બધું મૂકી દીધું અને રથ ઉપર હતાશ થઈને બેસી ગયા, વિષાદ કરવા લાગ્યા. સંજય જેવું વર્ણન કરે છે. હવે આ યુદ્ધ આપણને ખબર છે કે જીત કોની થઈ હતી? તો પાંડવોની જીત થઈ હતી. તો જીતના 9 કારણો તમારી સમક્ષ છે. શું કારણો છે જીતના, જેના કારણે આ યુદ્ધ અર્જુન જીત્યા હતા? તો એક તો ધર્મક્ષેત્ર છે. આપણે હમણાં વાત થઈ હતી કે કુરુઓના પૂર્વજોએ અહીંયા ખૂબ તપસ્યા કરી હતી, જેના કારણે ધર્મના પક્ષમાં જે કંઈ પણ કરવામાં આવશે એમને એનો સારો પ્રભાવ મળવાનો હતો. તો ધર્મક્ષેત્ર છે અને અર્જુન ધર્મના પક્ષમાં હતા, ધર્મ યુદ્ધ કરી રહ્યા હતા, એટલે અર્જુનજીનો વિજય થયો. પછી અર્જુનજી પાસે જે રથ છે એ દૈવી રથ હતું, અગ્નિદેવે એ રથ આપેલું હતું. પછી કપિધ્વજ, અર્જુનજીના રથ ઉપર જે ધ્વજ હતું ને એ કપિધ્વજ હનુમાનજીના ચિત્રથી અંકિત એ ધ્વજ હતું. તો આપણે કારણ છે કે અર્જુનજીની વિજય થઈ. પછી શંખનાદ, આપણે જોયા કે કેવા શંખનાદ, દિવ્ય શંખોનો ધ્વનિ બધાએ અર્જુનજીના પક્ષમાં કર્યું હતું. તો આ એક કારણ હતું કે અર્જુનજી જીત્યા. અને ગાંડીવ ધનુષ, જે અર્જુનજી પાસે શસ્ત્ર હતા એ કેવા હતા? તો દિવ્ય હતા. તો જેના કારણે પણ અર્જુનજીનો વિજય થયો છે. પછી ત્યક્ત જીવિતા, આજે છે ત્યક્ત જીવિતા એટલે નેગેટિવ પ્રેડિક્શન, જે દુર્યોધને કર્યું હતું. દુર્યોધને શું કીધું છે? પહેલા અધ્યાયનું આપણે જો વાંચન કરીએ તો આપણને ખબર પડે કે દુર્યોધને કીધું હતું કે અહીંયા જો જેટલા પણ બધા રાજાઓ છે ને, ગુરુદ્રોણને કહેતો હતો દુર્યોધન કે એ બધા મારા માટે પ્રાણ ત્યાગવા તૈયાર છે. તો શું થયું? આ નેગેટિવ પ્રેડિક્શન થયું કે પહેલાથી જ એને કહી દીધું કે મારા માટે પ્રાણ ત્યાગવા, એટલે કે બધાનું મૃત્યુ નક્કી છે. આવી રીતે એ ત્યક્ત જીવિતા દુર્યોધનની જે હતી એ અર્જુનના યુદ્ધ જીતવાનો એક પ્રમુખ કારણ બની રહે છે. પછી મોક્ષદા એકાદશી, આજે દિવસ હતું, હમણાં જ આપણે જોયું કે હમણાં જ થોડા દિવસો પૂર્વે જે એકાદશી ગઈ છે એ મોક્ષદા એકાદશી હતી. એ જ દિવસે
ભગવદ્ ગીતા બોલાઈ હતી, જેને આપણે ગીતા જયંતિ તરીકે આપણે એ સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. તો મોક્ષદા એકાદશીનો પવિત્ર દિવસ હતો. પછી ભાગ્યલક્ષ્મી ત્યાં વિરાજમાન હતી, કારણ કે જ્યાં એના સ્વામી હોય છે ત્યાં લક્ષ્મી પોતે પણ હાજર હોય છે. તો એના સ્વામી શ્રી કૃષ્ણ ત્યાં હાજર હતા, એટલે ભાગ્યની લક્ષ્મી પણ ત્યાં હાજર હતી. પછીથી ઇમ્પોર્ટન્ટ કારણ છે ઋષિકેશ. ઋષિકેશ કૃષ્ણ પોતે ત્યાં હાજર છે, તો એ અર્જુનના જીતવાનો સૌથી મોટું કારણ છે. તો આ 9 કારણો છે જેના કારણે અર્જુનજી આ યુદ્ધ જીતતા હતા. તો તમે જ આ ભગવદ્ ગીતાનો જો અધ્યયન કરી રહ્યા છો તો તમે એની સાથે સાથે નોટ્સ પણ બનાવી શકો છો, કે હમણાં આપણે જે જોયા હતા અધ્યાય 1 માં ને એ જ ઇમ્પોર્ટન્ટ છે જોવામાં, કે જે 5 કારણો હતા, એક તો અર્જુને યુદ્ધ ન કરવાના, તો આ 5 કારણો, અને બીજો અર્જુનના જીતવાના આ 9 કારણો. તો તમે એ નોટ ડાઉન કરી શકો છો. આ જે 5 કારણો હતા અર્જુનના યુદ્ધ ન કરવાના, એ કાલે હું તમને ફરીથી પૂછવાની છું. તમે ધ્યાનથી સાંભળતા હશો એવી હું આશા રાખું છું. તો ભગવદ્ ગીતામાં ટોટલ છે 700 શ્લોક, 18 અધ્યાય છે ટોટલ. એક એક અધ્યાય આપણે એક દિવસમાં કવર કરીશું. 700 શ્લોક છે. તો 6 એવી રીતે એને ડિવાઈડ જો કરવામાં આવે તો પ્રભુપાદજીએ ડિવાઈડ કર્યું છે. તો પ્રભુપાદજી કહે છે કે પહેલા જે 6 અધ્યાય છે કર્મયોગ ઉપર છે, લાસ્ટના જે 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ ઉપર છે, અને વચમાં જે સાર છે ભક્તિ યોગ. હવે ભગવદ્ ગીતાનો જો સારી રીતે અધ્યયન કરવામાં આવે, ગુરુ શિષ્ય પરંપરામાં અધ્યયન કરવામાં આવે, તો આપણને ભગવદ્ ગીતાનો જે સાર છે એ સમજવામાં આવે, તો આપણને ખબર પડે કે ભગવદ્ ગીતાનો સાર શું છે. તો મેઇન તો ભક્તિ જે છે, ભક્તિ યોગ ને શું કામ વચમાં રાખેલું છે, કારણ કે ભક્તિ જે છે એ સાર છે. આખી ભગવદ્ ગીતાનો સાર જ ભક્તિ છે. તો તમે મારી સાથે બની રહેજો, આપણે સાથે મળીને આ બધા અધ્યાય શીખીશું, ત્યારે ખબર પડશે. હવે ઘણા બધા લોકો છે એ 7મા અધ્યાય સુધી નથી પહોંચી શકતા. એનું કારણ પણ ભગવદ્ ગીતામાં જ આપેલું છે. 7મા અધ્યાયમાં જ ભગવાને પોતે કીધું છે કે હજારો લોકોમાંથી કોઈ એક જ સિદ્ધિ કરવા માટે પ્રયત્ન કરે છે, અને કોઈ એક જ છે કે જે હકીકતમાં વાસ્તવમાં જાણી શકે છે. તો આપણે બધા પણ સુકૃતિ જો આપણે કરી હોય તો જ આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ શકીએ છીએ. ભગવાન કૃષ્ણની જો આપણા ઉપર દયા હોય, ભક્તોની આપણી ઉપર કૃપા હોય, તો જ આપણે આ જ્ઞાન લઈ શકીએ છીએ. તો તમે જરૂરથી બની રહેજો. આપણે જોઈશું કે આખી ભગવદ્ ગીતાનો સાર જે છે ભક્તિ યોગ, એ આપણે ડિટેલમાં જોઈશું. તો આ ભગવદ્ ગીતાનો જે કોર્સ છે એમાં આપણે 5 વિષયો મુખ્ય રીતે શીખવાના છીએ. સૌપ્રથમ તો ભગવાન કોણ છે એ ખૂબ જ ક્લિયર આપણું થવું જોઈએ. જ્યારે ભગવદ્ ગીતાનું આપણે અધ્યયન કરીએ તો આપણને ખબર પડવું જોઈએ કે ભગવાન કોણ છે, કેવા છે, એ બધું આપણે જોવાના છે. બીજું કે જીવ આપણે બધા, તો આપણા વિષયમાં પણ આપણે જોવાના છીએ ડિટેલમાં. પછી પ્રકૃતિ, ભૌતિક પ્રકૃતિ, આજુબાજુ જે નેચર છે. કર્મ કયા પ્રકારના કર્મ કરીએ તો કેવો એનો ફળ આવે, અથવા તો કેવો એની રિએક્શન આવે છે, એ બધું ડિટેલમાં આપણે કર્મયોગ જ્યારે આવશે, 3જો અધ્યાયનું નામ જ કર્મયોગ છે, ત્યારે આપણે જોઈશું કે કેવા પ્રકારના કર્મો આપણે કરવા જોઈએ. પછી કાળ એટલે કે સમય છે, અને કાળ ભગવદ્ ગીતામાં જ ભગવાન કહે છે કે હું કાળ છું, એટલે કે બધાનો વિનાશ કરતા કાળ પણ હું છું, એવું ભગવાન કહે છે. તો કાળ બંને, એક તો ભગવાન જે બધાનો નાશ પણ કરી દે છે કાળ રૂપમાં, અને બીજો કે સમય, તો સમયનું આખું ચાર્ટ આપણે જોઈશું. તો આ 5 વિષયો મુખ્યત્વે આપણે ભગવદ્ ગીતામાં શીખવાના છે. એની સાથે આપણો આજે પ્રથમ અધ્યાય છે અર્જુન વિષાદ યોગ, અથવા તો કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં સૈન્ય નિરીક્ષણ, એ પૂરું થાય છે. તો તમે બધાએ ખૂબ શાંતિથી સાંભળ્યું, એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ હરે હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.